આજે બોટાદ ખાતે સીએમ રૂપાણી સેશન્સ કોર્ટ બિલ્ડિંગનું ઓપનિંગ કરવા આવતા હોવાથી કેનાલમાં પાણી છોડવાની રજૂઆત કરવાનો કાર્યક્રમ હતો, જેમાં ભાવનગર જિલ્લાના ઉમરાળાના આગેવાનોને પોલીસ દ્વારા નજરકેદ કરાયા છે. ઉમરાળા તાલુકાના અલમપર ગામના 9 જેટલા ખેડૂતની ઉમરાળા પોલીસ દ્વારા અટકાયત કરીને પોલીસ સ્ટેશન લઈ જવાયા હતા, જ્યારે ઉમરાળા તાલુકાના રામણકા ગામના કોંગ્રેસના અગ્રણી કીર્તિસિંહ ગોહિલ સાથે કાર્યકર્તા દ્વારા સીએમને કેનાલમાં પાણી છોડવા રજૂઆત કરવાની હતી, ત્યારે તેમને પોતાના ઘરે પોલીસ દ્વારા નજરકેદ કરવામાં આવ્યા હતા. સાથે જ 12 જેટલા સમર્થકોને પણ પોલીસ દ્વારા નજરકેદ કરાયા હતા. ત્યારે મીડિયા સાથેની ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે સરકાર જો તેમની રજૂઆતોમાં ધ્યાન નહીં આપે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ તેઓએ ઉચ્ચારી હતી. બ્યુરો રિપોર્ટ, જીટીવી ન્યૂઝ. આ બહુ અમારે આ હક ઉપર જે સરમુખ અત્યારશાહી જેવું કરી અને અમને અમારો અવાજ પણ રજૂ કરવા આવી આવવા નથી દીધા એનું અમને દુઃખ છે. અને એના પડઘામાં વિશેષ આવતા દિવસોમાં અમે જોરદાર આંદોલન કરશું. ઉમરાળા.